નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ધોરણ 2 માં શીખીશું વિષય હિન્દી ભાગ 10. આપણે અત્યાર સુધી ભાગ 9 સુધી શીખી ગયા, રૂ સુધી. આજે આપણે શીખીશું ભાગ 10 માં એમાં શીખીશું આપણે પઢો ઓર રંગ ભરો, વાંચો અને રંગ પૂરો. એ વત્તા માત્ર બરાબર એ. એક તારા, એક તારા એટલે એક તારો, એક તારા એટલે એક તારો. એડી એટલે એડી, આપણને ચિત્રમાં બતાવ્યું છે. એડી એટલે એડી. પઢો ઓર લીખો, વાંચો અને લખો. અહીંયા આપણને વાંચવાનું અને લખવાનું છે. એ બોલતું જવાનું અને આપણે અહીંયા લખવાનું છે. અહીંયા આપણને ટપકા આપ્યા છે, એ ટપકા ઉપર ગૂંટીને લખવાનું. અને અહીંયા ચેરખાના આપ્યા છે, એમાં એ લખવાનું છે. 2 લીટીમાં આવી રીતે એ લખવાનું છે. આગળ અક્ષર પઢો ઓર લીખો, અહીંયા અક્ષર વાંચવાનો છે અને લખવાનો પણ છે. તો ક વત્તા માત્ર બરાબર કે, ક વત્તા માત્ર બરાબર કે. કેને માત્ર કે, કેને માત્ર કે, શું કહેવાય? કે. તો અહીંયા આપણને કેને માત્ર કે, અહીંયા નીચે પણ કેને માત્ર કે, એમ 3 વાર નીચે લખવાનું છે. કેને માત્ર કે, આવી રીતે આપણે લખવાનું છે. તો કેને માત્ર કે, ખેને માત્ર ખે, ઘન માત્ર ઘે, ઘને માત્ર ઘે, જને માત્ર જે, સને માત્ર સે, જને માત્ર જે, જને માત્ર જે, ટને માત્ર તે, ઠને માત્ર થે, ઢને માત્ર દે, ઢને માત્ર ધે. એવી રીતે આખો વર્ણ માલા આપણે લખવાની છે. કેને માત્ર કેથી સને માત્ર તે સુધી આપણે અહીંયા લખવાનું છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બડો શીખો ઓર લીખો, વાંચો શીખો અને લખો. ખેલ એટલે રમત, ખેલ. અહીંયા આપણને શબ્દ આપ્યો છે અને નીચે ટપકા આપ્યા છે, એના ઉપર ઘૂંટીને 2 નીચે લીટીઓ આપી છે, 2 વાર નીચે લખવાનું. ખેલ, ખેલ, ખેલ. મેલા એટલે મેળો, મેલા, મેલા, મેલા. બેટા, બેટા એટલે દીકરો, બેટા, બેટા, બેટા. એવી રીતે આપણે 3 વાર લખીશું. પહેલી એટલે માતા, પહેલી, પહેલી, પહેલી. અમારે એટલે, અમારે એટલે આપણા, આપણા, અમારે, અમારે લખવાનું. અપને એટલે આપણા, અપને, અપને, અપને. પડતે એટલે ભણવું, પડતે, પડતે, પડતે. બસેરા એટલે વસવાટ, તો એ લખવાનું બસેરા, બસેરા, બસેરા. આવી રીતે આપણે વાંચતું જવાનું અને લખતું જવાનું. આગળ જોઈએ, એ સે શરૂ હોને વાલે શબ્દ કો, બોક્સને ખરું સહી કરો. એથી શરૂ થનારા શબ્દને ખરું કરો. અહીંથી, અહીંયા એથી જે શબ્દ શરૂ થતો હોય એ બોક્સમાં આપણે ખરું કરવાનું છે. તો પહેલો શબ્દ આપ્યો છે આમ, આમ શબ્દ અથી ચાલુ થાય છે, એથી શરૂ થતો નથી એટલે આ બોક્સમાં કંઈ નહીં આવે. આગળ એકાંત, તો એકાંત શબ્દ એથી ચાલુ થાય છે એટલે આ બોક્સમાં આપણે ખરાની નિશાની કરીશું. આગળ જોઈએ પતંગ, તો પતંગ શબ્દ પથી ચાલુ થાય છે, એથી ચાલુ થતો હોય એવા બોક્સમાં આપણે ખરું કરવાનું છે. તો આ બોક્સમાં કંઈ આવશે નહીં, પથી શરૂ થાય છે. આગળ જોઈએ એક તારા, તો એક તારામાં એ શબ્દથી ચાલુ થાય છે, એક તારા એટલે આ બોક્સમાં આપણે ખરાની નિશાની કરીશું. એક તારાની સામે ફન, તો ફન શબ્દ ફથી ચાલુ થાય છે, આપણે એ શબ્દથી શરૂ થાય એમાં ખરું કરવાનું છે. તો આગળ જોઈએ એશિયા, તો એશિયા શબ્દ એથી શરૂ થાય છે એટલે આપણે આ બોક્સમાં ખરાની નિશાની કરીશું. એકો તીરકી દિશામે પડકર શબ્દ બનાવો, એને તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવવાનો છે. એ આપણે આગળ જોયું કે આપણે કેવી રીતે તીરની દિશામાં શબ્દો વાંચીને બનાવ્યા,
ને કેવી રીતે લખ્યા, એવું જ આપણે આમાં પણ કરવાનું છે. એ શબ્દથી વાંચીને આપણે આ શબ્દ બનાવવાનો છે. તો એક આપણું ઉદાહરણ આપ્યું છે, એક, તો એક સાથે લખીશું આપણે બોક્સમાં, એક, એકતા, એકતા, તો એ બોક્સમાં લખીશું એકતા. એડી, એડી, તો એ લખીશું બોક્સમાં એડી. એકા, તો એ બોક્સમાં લખીશું એકા. એકાહારી, એકાહારી, સામે બોક્સમાં લખશું એકાહારી. અહીંથી આપણે વાંચીશું એકાક્ષર, તો અહીંયા આ શબ્દ બનશે એકાક્ષર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચિત્ર પહેચાન કર, નીચે ઉસકા નામ લખો. ચિત્ર ઓળખીને નીચે તેનું નામ લખો. આપણને બોક્સમાં નામ આપ્યા છે, પેડ એટલે ઝાડ, જલેબી એટલે જલેબી, કેલા એટલે કેળું, કરેલા એટલે કારેલું. તો બોક્સમાં પહેલું આપ્યું છે કેળું, તો કેળાને હિન્દીમાં કેલા કહેવાય, તો કેલા, તો એ ખાલી જગ્યામાં લખશું કેલા. કારેલાને આપણે હિન્દીમાં શું કહીશું, કરેલા, તો લખીશું કરેલા. ખાલી જગ્યામાં શું લખશું, કરેલા. મેં કીધું ને પેડ એટલે ઝાડ થાય, તો આપણને ઝાડનું ચિત્ર છે, તો અહીં આપણે ખાલી જગ્યામાં શું લખશું, પેડ, શું લખશું, પેડ. તો જલેબી જોઈને તો તમને મોંમાં પાણી આવી ગયું હશે, તો જલેબીને હિન્દીમાં જલેબી જ કહેવાય, તો આપણે ખાલી જગ્યામાં લખશું જલેબી, જલેબી. ચિત્ર પહેચાન કર, કોષ્ટક ભરો. ચિત્ર ઓળખી ખાના પૂરો. ચિત્ર આપણને આપ્યા છે અને ખાના પૂરવાના છે, અને ત્યાં નામ પણ નીચે આપેલા છે, એ જોઈને આપણે લખી શકીએ છીએ. તો કરેલાનું ચિત્ર આપ્યું છે, તો કરેલાને શું, કરેલાને શું કહેવાય, કરેલા, તો કરેલા, કરેલા. અને કરણનું ફૂલ આપ્યું છે, કરણને કનેર, કનેર કહેવાય, શું કહેવાય, કનેર. મેજ એટલે ટેબલ, જલેબી એટલે જલેબી, ટેબલને આપણે હિન્દીમાં મેજ કહીએ, મેજ. ચિત્રની નીચે લખીશું મેજ, જ આપેલો છે, મેજ, જ આપેલો છે. આપણે સહી સામે લખ્યું જલેબી, જલેબી. કેળાને હિન્દીમાં શું કહેવાય, કેલા, શું કહેવાય, કેલા. અને મેળાનું ચિત્ર આપ્યું છે, તો આપણે લખીશું મેળાને ચિત્ર નીચે મેલા, અને નીચે લખીશું કેલા, શું લખીશું, મેલા અને કેલા, બરોબર. મેળા, મેલા એટલે મેળો, અને કેલા એટલે કેળું. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બાકી અક્ષર લખો. બાકી જે ખૂટતા અક્ષર હોય એ આપણે અહીંયા લખવાના છે. આગળ શબ્દ આપેલો છે, એમાંથી જે ખૂટતો શબ્દ હોય તે આપણે ખાલી જગ્યામાં લખીશું. એ ક, ખાલી જગ્યા ક, તો શું આવે, ખાલી જગ્યામાં એ, તો શબ્દ બનશે એ ક. ઠેરા, તો ઠ ખાલી જગ્યા રા, તો ખાલી જગ્યામાં ઠે આવશે, ઠેરા. લેખ ક, તો ખાલી જગ્યા ખ, ખ ક, તો આગળ શબ્દ ખાલી જગ્યામાં શું આવશે, લે આવશે, તો બનશે શબ્દ લે ખ ક. મે ઢ ક, ખાલી જગ્યા ઢ ક, તો મે આવશે મે ઢ ક, શબ્દ બનશે મે ઢ ક. એ કાંત, ખાલી જગ્યા કાંત, ખાલી જગ્યામાં શું મૂકીશું, તો શબ્દ બનશે એકાંત, શું બનશે, એકાંત, એ મૂકીશું શબ્દ એટલે બનશે એકાંત. ખાલી જગ્યા બ, જે બ, શું મૂકીશું, જે, ખાલી જગ્યામાં શું મૂકશું, જે, તો જે બ. ખાલી જગ્યા ડ, તો પેડ, શું મૂકીશું શબ્દ, પે, તો પેડ, શબ્દ બનશે પેડ. સપેરા, સ ખાલી જગ્યા પા, તો ખાલી જગ્યામાં કયો ખૂટે છે અક્ષર, પે, તો સપેરા. કોષ્ટક છે, શબ્દ ચૂનકર ખાલી જગ્યા ભરો. કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
આપણને કૌંસમાં અહીંયા શબ્દો આપેલા છે એ જોઈને આપણે ખાલી જગ્યામાં કયો શબ્દ આવે એ મૂકવાનો છે. તો પહેલો શબ્દ આપ્યો છે થથેરા, પછી કરેલા, ઠેલા અને જલેબી. આ ત્રણ શબ્દ આપ્યા છે. અહીંયા આપણને ચિત્ર આપ્યું છે કારેલાનું. તો કારેલાને કરેલા કહેવાય. ખાલી જગ્યા કડવા હોતા હે, કરેલા કડવા હોતા હે. તો શું કરવું હોય? કરેલા. તો અહીંયા લખીશું કરેલા. તો કરેલા કડવા હોતા હે, ખાલી જગ્યામાં કરેલા આવશે. રમેશ ખાલી જગ્યા ખા. રમેશને શું ખાવાનું કહે છે? આ ચિત્રમાં આપ્યું છે જલેબી. તો રમેશ જલેબી ખા. અહીંયા કૌંસમાં પણ જલેબી આપ્યું છે તો અહીં ખાલી જગ્યામાં આવશે જલેબી. ઠઠેરા વાસણવાળું, બરોબર. તો ઠઠેરા વાસણ બર્તનવાળું છે ને, એને ઠઠેરા કહેવાય. તો ખાલી જગ્યા બર્તન બનાતા હે, તો ઠઠેરા શબ્દમાં શું આવશે? ઠઠેરા. ખાલી જગ્યા દો પહીઓ પર ચાલતા હે, શું દો દો પહીયા પર ચાલતા હે. છેલ્લો શબ્દ શું બચ્યો? ઠેલા. તો એ ખાલી જગ્યામાં શું આવે છે? દો પહીઓ પર ચાલતા હે, તો ઠેલા. તો ખાલી જગ્યામાં લખવાનું ઠેલા દો પહીઓ પર ચાલતા હે. વાક્ય ભણો ઓર લીખો, વાક્ય વાંચો અને લખો. અહીંયા વાક્ય આપણે વાંચવાનું છે અને લખવાનું છે. જોડણીની ભૂલ ના થાય તેવી રીતે સારા અક્ષરે આપણે વાક્ય લખીશું અને વાંચીશું. મહેશ કનેર કા ફૂલ લાયા, મહેશ કનેર કા ફૂલ લાયા. અહીંયા આપણને એ વાક્ય લાવ્યું છે, એ વાક્ય જોઈને અહીંયા બાજુમાં આપણે લખવાનું છે. પેડ પર ચીડિયા હે, તો બાજુમાં લખીશું પેડ પર ચીડિયા હે. મેલે મેં મીઠાઈ બીકતી હે, તો એ લખીશું મેલે મેં મીઠાઈ બીકતી હે. માલા સિલા કી સહેલી હે, માલા સિલા કી સહેલી છે, સહેલી હે આપણે હિન્દીમાં લખવાનું છે, બરોબર. સારા અક્ષરે આપણે લેસનમાં લખીશું, હિન્દીની નોટમાં નવા પાણે લખીશું. એ કરવાનો એ હેડિંગ મારવાનું અને પછી આપણે લેસનમાં લખશું, લેસનમાં લખશું કે ને માત્ર કે થી શરૂ કરીને એને માત્ર શે સુધી આપણે હિન્દીની નોટમાં કે ખે ગે ઘે લખીશું અને આગળ લખીશું પાના નંબર 37. કઈ લખીશું? પાના નંબર 37. હિન્દીની નોટમાં સારા અક્ષરે લખીને લાવું. હવે આગળ મળીશું આવતા પીરિયડે. આવજો વિદ્યાર્થી મિત્રો.